આ લસણની ચટણી બનાવવા માટે ખાંડેલી રસ્તામાં આપણે 25 કળી લસણની લઈ લીધી છે, જે મીડિયમ સાઇઝની છે. હવે ત્યારબાદ એની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને 2 ટેબલસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. ત્યારબાદ દસ્તાની મદદથી આને અધકચરું ખાંડી લેશું. તો અહીં આપણી ચટણી ખંડાઈને તૈયાર થઈ ચૂકી છે અને સાઈડમાં મૂકી લઈશું. હવે 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તો અહીં ટમેટાં લાલ અને પાકા હોય એવા લેવા. હવે આને મોટી ખમણીની મદદથી આવી રીતે ખમણી લેવાનું છે અને આની જે છાલ નીકળે ને એને આપણે ફેંકી દેશું. છાલનો આપણે ઉપયોગ નથી કરવાના. તો આવી રીતે બંને ટમેટાં ખમણાઈને તૈયાર થઈ ચૂક્યા છે. તો આનો આપણે પલ્પ જ ઉપયોગમાં લેવાનો છે. આ ચટણી બહુ જ સરસ બને છે, ચટપટી બને છે. હવે આ ટમેટાના પલ્પની અંદર આપણે ચટણી નાખી દઈશું અને બીજી તરફ કઢાઈમાં આપણે 4 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તો અહીં મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે, તો 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હિંગ તતડી ચૂકી છે, તો હવે 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને રાઈને સારી રીતે તતડાવી લેશું. તો અહીં તમે જોઈ શકો છો રાઈ સારી રીતે ફૂટી ચૂકી છે. તો હવે ફટાક દેતા આપણે આની અંદર આપણું પલ્પ અને ચટણી નાખી દઈશું. આમ કરવાથી મરચું આપણું બળી નથી જતું, લસણ આપણું બળી નથી જતું. પલ્પમાં આ ચટણી જ્યારે કૂક થશે ત્યારે એનો કલર અને ટેક્સચર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ ઢાંકણ ઢાંકીને હવે આ ચટણીને આપણે પકાવવાનું છે. તો ત્યાં સુધી પકાવીશું જ્યાં સુધી તેલ છૂટું ન પડે અથવા તો ટમેટાની જે કચાશ છે એ દૂર ન થઈ જાય. તો ઢાંકણ ઢાંકીને 7 થી 8 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર કૂક થવા માટે મૂકી દઈશું. તો 8 મિનિટ પછી જોશો ને તો ટમેટાનું બધું પાણી બળી ચૂક્યું હશે, ટમેટાની કચાશ દૂર થઈ ચૂકી હશે અને તેલ છૂટું પડવા માંડ્યું હશે. તો આ ચટણી તૈયાર છે. આ ચટણીને તમે ફ્રીજમાં અઠવાડિયા સુધી સ્ટોર કરીને રાખી શકો છો. 4 થી 5 દિવસ માટે સ્ટોર કરીને રાખી શકો છો. તો કાચના એરટાઇટ કન્ટેનરમાં આને સ્ટોર કરું. તો તૈયાર છે આપણી આ લસણની ચટણી. આ લસણની ચટણીને તમે થેપલા, પરોઠા, ભજીયા, ઢોકળા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો એકવાર આ નવી રીતે ચટણી બનાવીને જરૂરથી જોજો. આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.